ओम सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ओम शांति शांति शांति। ओम गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। हरि ओम। સેલ્યુટેશન્સ ટુ ઓલ. પપ્પા તમારે કઈ બેકગ્રાઉન્ડ આપવો છે? આ શું કામ કર્યું છે? પછી હું શરૂ કરું. મેં કઈ બેકગ્રાઉન્ડ નથી આપવાનું. બધા એવરીબડી નોઝ યુ, સો નો નીડ. મારે માટે નહીં. વાય ડુ વી હેવ ધીસ સેશન? તમારા માઇન્ડમાં શું હતું? આપણે આ Q&A રાખ્યું. ઇફ યુ વોન્ટ ટુ શેર ધેટ. મારા માઇન્ડમાં તો બસ એટલું જ હતું કે હેવિંગ ટેકન દીક્ષા for 20 years now, at least our family members should get some benefit of one Tarkas and many Tarkases, between one Tarkas and many Tarkas. So that was the only reason. There was no other particular reason. Yes. ઓકે, એ સારું છે. સત્સંગ ઇઝ ઓલવેઝ ગુડ અને જ્ઞાન જેટલું આપણે વધારે શેર કરીએ એટલું વધે and it will inspire people. So જે ક્વેશ્ચન્સ આવ્યા છે we will take one by one. પહેલો ક્વેશ્ચન જે છે, if God is everywhere, why do we have to go to the temple? તો ભગવાન તો છે, સર્વવ્યાપી છે, જેમ વાયુ પણ બધે છે, પણ આપણે જ્યાં બેઠા હોઈએ ત્યાં આપણને પંખાની જરૂર તો પડે જ. એવી રીતે ભગવાન બધે છે, પણ આપણને ભગવાનનો અનુભવ બધે થતો નથી. આપણે જ્યારે બધી વસ્તુઓ જોઈએ છે, લોકોને જોઈએ છે, આપણને એમ નથી લાગતું કે આ બધા ભગવાન છે. આપણી ભાવના એ આવતી જ નથી. એટલે આપણને એમ જ લાગે છે કે આ વસ્તુઓ છે, આ વ્યક્તિઓ છે, સંસાર રીતે જ આપણે જોઈએ છીએ બધાને. એટલે એક વિશેષ જગ્યા પર જ્યાં આપણે ભગવત ભાવ ઉત્પન્ન થઈ શકે ત્યાં જ્યાં આપણે જઈએ એને મંદિર કહેવાય. અને ત્યાં ઘણા સંત મહાત્માઓએ પ્રાણ પ્રતિષ્ઠા પણ કરેલી હોય છે. એટલે ભગવાનની એક જડ મૂર્તિ નથી ત્યાં. ત્યાં ભગવાન ચૈતન્ય રૂપે વિરાજમાન છે. એટલે ભક્તને માટે એ જગ્યા એ ખાલી એક સાધારણ જગ્યા નથી કે જ્યાં કોઈ મૂર્તિની પૂજા કરવા માટે જઈએ છીએ. જેમ એક આર્મી સોલ્જરને માટે ફ્લેગ જે છે એ કપડું નથી. નેશનલ ફ્લેગ જે છે એને માટે એ દેશનું પ્રતીક છે. એટલે એના મનમાં દેશભક્તિ ઉત્પન્ન થાય છે. એવી રીતે જ્યારે એક મૂર્તિને આપણે જોઈએ ત્યારે ભક્તના મનમાં ભક્તિનો ભાવ ઉત્પન્ન થાય છે કે ભગવાન અહીંયા છે, શ્રદ્ધા ઉત્પન્ન થાય છે. અને સંત મહાત્માઓએ ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય છે. એટલે ત્યાં ભગવાન એક સજીવ રૂપે, ચૈતન્ય રૂપે ત્યાં વિરાજમાન છે. અને એટલે મંદિરમાં જેમ આપણે દરરોજ જે આપણે કાર્યો કરીએ છીએ, એટલે સવારે ઉઠીએ, પછી નાહીએ, પછી ખાવાનું ખાઈએ, એવી રીતે બધી ક્રિયાઓ ભગવાનને માટે પણ ત્યાં જે પૂજારી હોય એ કરે. એટલે ભગવાનને ઉઠાડે, પછી ભગવાનને અભિષેક કરે, પછી નવા કપડા પહેરાવે, પછી પૂજા કરે, પછી આરતી કરે, પછી બપોરના ભગવાનને સુવાડે, પછી પાછા ભગવાનને ઉઠાડે. એ બધું કરે. એટલે ભક્તને માટે એ ભગવાન એક ચૈતન્ય રૂપે he is a living presence, he is not a idol. બીજી વસ્તુ, કોઈ બી આપણે મંદિરમાં આપણે જઈએ તો ત્યાં વાઇબ્રેશન્સ બહુ જ પાવરફુલ હોય. એસ્પેશિયલી જેટલા જૂના મંદિરો હોય એમાં તો ઘણા બધા પાવરફુલ વાઇબ્રેશન્સ હોય, કેમ કે એને કહેવાય ધ સાયન્સ ઓફ કલેક્ટિવ એનર્જી. એક જગ્યા પર એક ભાવથી જ્યારે લોકો જતા હોય અને ત્યાં પૂજા થતી હોય, વેદ મંત્રોનો ઉચ્ચાર થતો હોય, ત્યાં સાઉન્ડ વાઇબ્રેશન્સ બી ઘણા પાવરફુલ હોય છે. અને ત્યાં જતા જ આપણું મન આરામથી શાંત થઈ જાય. જે આપણને ઘણી મહેનત લાગતી હોય આપણા ઘરે પૂજા કરવામાં અથવા વ્યક્તિગત સાધના કરવામાં, એ મંદિરમાં જઈને ઘણું સુલભ થઈ જાય છે.
કેમ કે ત્યાં એક કલેક્ટિવ એનર્જી અને વાઇબ્રેશન્સ હોય છે. એટલે સાધના માટે એ બહુ મહત્વપૂર્ણ છે કે એક સાધનામાં પ્રગતિ ઝડપથી મળી જાય વ્યક્તિને જ્યારે રેગ્યુલરલી એ મંદિર જાય ત્યારે. ત્રીજી વસ્તુ એમાં એ છે કે આપણી જે ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયોને આપણે ડિવાઇનાઇઝ કરવાની છે. એટલે શાસ્ત્રોમાં એમ લખ્યું છે કે આંખ એનો પ્રયોજન શું? આપણે આપણા કર્તવ્ય કર્મો કરીએ તો એક વસ્તુ છે, પણ આંખથી જ્યારે આપણે ભગવાનના રૂપનો દર્શન કરીએ ત્યારે આંખની સાર્થકતા થાય. કાનથી ભગવાનના નામનું શ્રવણ કરીએ, મોઢાથી ભગવાનના નામનો ઉચ્ચાર કરીએ, એવી રીતે હાથથી ભગવાનને ફૂલ ચઢાવીએ, નાકથી ભગવાનને ચઢાવેલા ફૂલ એની સુગંધ આપણે લઈએ. એટલે આખી જે આપણી 10 ઇન્દ્રિયો છે, પગથી આપણે ચાલીને ભગવાનના મંદિર સુધી જઈએ. એટલે જેટલી ઇન્દ્રિયો છે આપણી, એ બધી ઇન્દ્રિયોને શુદ્ધ કરવાને માટે અને એમને ભગવાનની સેવામાં લગાવવા માટે એક મંદિરની આવશ્યકતા હોય છે કે આપણે ચાલીને જઈએ, આપણે ફૂલ લઈને જઈએ, આપણે અર્ચના માટે કોઈ નારિયેળ લઈને જઈએ. એટલે એનાથી આપણને ટ્રેનિંગ પણ મળે છે. એટલે કોન્સન્ટ્રેશન ઓફ માઇન્ડ વધે, ટ્રેનિંગ ઓફ ધ સેન્સીસ થાય, વાઇબ્રેટરી ઇફેક્ટ આપણને પ્રાપ્ત થાય અને એક શ્રદ્ધા ઉત્પન્ન થાય. એટલે મંદિર જવા માટે આ ઘણા બધા કારણો છે. અને આપણે આ પ્રશ્ન જે છે એ ખાલી મંદિરને માટે પૂછીએ છીએ, બીજી વસ્તુઓ માટે આપણે નથી પૂછતા. કોઈએ જ્યારે ડાન્સ કરવું હોય તો મ્યુઝિક લગાવીને ઘરે પણ ડાન્સ કરી શકે છે, પણ એ ડિસ્કોમાં શું કામ જાય? પૈસા આપી ટિકિટ લઈને ઘણીવાર અંદર ડિસ્કોમાં જાય કે કોઈ પાર્ટીમાં જાય કે ન્યૂ યર સેલિબ્રેશનમાં જાય. એ શું કામ કરે? કેમ કે એન્વાયરમેન્ટ ત્યાં જે છે એનો એમને લાભ મળે. એટલે જેમ આપણે કાંઈ રમવું હોય, સપોઝ ક્રિકેટ રમવું હોય તો આપણે ઘરે પણ રમી શકાય, દિવાલ ઉપર બોલ મારીને ક્રિકેટ રમી શકાય, પણ જે સ્ટેડિયમમાં જઈને આપણે રમીએ એનો પ્રભાવ જ એકદમ અલગ હોય. એટલે મંદિર જવાના ઘણા આવા કારણો છે અને એક સામાજિક કારણ બી છે કે બધાને માટે એક શ્રદ્ધાનો એક સ્ત્રોત છે. આપણી સંસ્કૃતિમાં જે આપણે જોઈએ, હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં આપણે જ્યારે જોઈએ તો આપણે જે પણ કરીએ છીએ એ ભગવાનને સમર્પિત કરીને આપણે કરીએ અને ભગવાનને શરણાગત થઈને આપણે કરીએ અને ભગવત પ્રાપ્તિ જીવનનું લક્ષ્ય કહેવાય છે. એટલે જ્યારે એક મંદિર હોય તો એ મંદિર દ્વારા વ્યક્તિ જ્યારે પણ, તમે જુઓ કોઈક વાર જ્યારે આપણે મંદિરથી પસાર થઈએ તો તરત આપણે બહારથી જતા હોઈએ, મંદિરના અંદર ના જઈએ, પણ કલશને જોઈને અથવા મંદિરની જે બિલ્ડિંગ છે મંદિરને જોઈને આપણે આંખ બંધ કરીને 1 મિનિટ માટે ભગવાનનું ચિંતન કરીએ. So the presence of a temple has a lot of social impact. It has a reminder value, recall value કે દિવસના આપણે જે બી કામ કરીએ છીએ એમાં આપણે ભગવાનને ભૂલીને કરીએ છીએ ઘણીવાર, પણ જો આપણે મંદિરથી પસાર થઈએ તરત ભગવાનનું સ્મરણ થાય કે અરે અહીંયા ભગવાન છે. એ ભગવાનના સ્મરણથી જે વ્યક્તિ એકદમ કોન્શિયન્શિયસલી ભગવાનને યાદ કરે તો સપોઝ એ કાંઈ ગલત કરતો હોય અથવા કાંઈ અધર્મ કરવા જતો હોય તો તરત એના મનમાં પણ એક કોન્શિયન્સ બ્રેક આવે કે ભાઈ શું કામ કર્યો છો આ. સો ઇટ હેઝ અ લોટ ઓફ ઇમ્પેક્ટ. અને ઓલ્ડન ડેઝમાં ઘણા લોકો છે મંદિરમાં દાન બી કરતા હતા, એક આપણું કર્તવ્ય સમજીને એક વ્યક્તિ મંદિરમાં દાન કરે અને મંદિર દ્વારા લોકોને એજ્યુકેશન મળતું હતું. કોઈ બી નેચરલ ડિઝાસ્ટર્સ હોય એમાં they used to get help poor people. So ત્યાં અન્નદાન થાય, એજ્યુકેશન ફ્રી આપતા હતા, હમણાં પણ આપે છે. ઇફ યુ નો, તિરુપતિ મંદિરમાં દરરોજ કેટલા લાખો લોકોને ફ્રી અન્નદાન થાય જ છે, કન્ટિન્યુઅસ. ક્યાં બી તમે જાઓ, વૈષ્ણવદેવીમાં જાઓ, તિરુપતિમાં જાઓ, કેટલા બધા મંદિરોમાં જાઓ, they continuously do annadan, they fund the education, they have many scholarships for children.
ISKCON માં તમે જુઓ, ISKCON runs the biggest food distribution program today in the whole country. Every day they feed at least 10 lakh people minimum every day. એટલે ઘણું સામાજિક કાર્ય બી થાય છે મંદિરથી, અને મંદિરથી આપણે જોડાઈએ એટલે આપણું જે કર્તવ્ય છે સભ્યતા માટે, સંસ્કૃતિ માટે અને આપણા સમાજને માટે, એ પણ આપણે એનું નિર્વહન કરીએ. કેમ કે મંદિરમાં જઈએ તો થોડુંક આપણે દાન આપીએ, આરતીમાં કંઈક નાખીએ. પહેલાના જમાનામાં અને આજના જમાનામાં પણ તમે જુઓ, જે પૂજારીઓની સેલેરીઝ છે ને એ બહુ ઓછી છે એકચ્યુઅલી. 300 રૂપિયા પર મહિના, 1000 રૂપિયા પર મહિના, એવી બધી એ લોકોની સેલેરીઝ હોય છે. કેમ કે ઘણા બધા હિન્દુ મંદિરો દે આર અંડર ધ સ્ટેટ કંટ્રોલ. તો હાઉ વિલ ધ પૂજારી મેનેજ હિઝ લિવિંગ? તો જ્યારે લોકો જાય કંઈક આરતીની થાળીમાં નાખે અથવા દાન પેટીમાં નાખે, ઇટ હેલ્પ્સ ધ ટેમ્પલ, ઇટ હેલ્પ્સ ધ પૂજારી. એટલે આ ઘણા બધા વિષયો છે. મંદિરમાં શું કામ આપણે જવું જોઈએ? સો દેટ ઇઝ વન ફર્સ્ટ ક્વેશ્ચન. બીજો, why do we have to have a bath before doing puja? હવે બાથ આપણે શું કામ લઈએ? બીકોઝ આપણે જ્યારે ઊંઘીને ઉઠ્યા હોઈએ ત્યારે મનમાં ઘણો તમો ગુણ હોય છે, અને આખા દિવસમાં આપણે ઘણું બધું કામ કર્યું હોય. we would have also sweated, we would have also gone through so much of physical dust and all that would have come on us. તો એ શુદ્ધ થવું જોઈએ, શરીર શુદ્ધ થવું જોઈએ, મનમાં સત્વગુણ આવવું જોઈએ, તમોગુણથી આપણે બહાર નીકળવું જોઈએ. અને ભગવાનની જ્યારે પૂજા કરીએ, શાસ્ત્રોમાં એમ લખ્યું છે, શિવમ ભૂત્વા શિવમ યજેત. ભગવાન જે છે એ અતિ શુદ્ધ છે, એમાં ભગવાનમાં કોઈ અશુદ્ધતા છે નહીં. એટલે ભગવાનની પૂજા કરવા માટે આપણે પણ પોતાને શુદ્ધ કરવા જોઈએ. અને એ કરવાથી શું થાય છે? આપણે જે બી પૂજા કરીએ એમાં એક એકાગ્રતા વધે છે, મનનો વિક્ષેપ ઓછો થાય છે, મનમાં એક શરણાગતિનો ભાવ બી ઉત્પન્ન થાય વધારે. અને વ્યક્તિનો જે the beginning of the day, if you start with a bath and then with a puja, the tone for the day is set beautifully. એટલે એવું નથી કે પૂજા એટલે નહાયા ના હોય તો પૂજા ના જ કરી શકાય. જનરલી એમ કહેવાય છે કે નાહીને પૂજા કરો, સો દેટ બોડી ફ્રેશ હોય, મન ફ્રેશ થાય, પ્રાણોની પણ શુદ્ધિ થાય. આપણે જોઈએ ને, સવારે જ્યારે આપણે ઉઠીએ તો વી હેવ અ બેડ બ્રેથ, અને એવા મોઢાથી જ્યારે આપણે મંત્ર ઉચ્ચાર કરીએ, it will affect other people also. So it is better to brush the teeth, take bath, purify oneself. અને સપોઝ આપણે મંદિરમાં જતા હોઈએ, then તો all the more necessary, કેમ કે આપણે એક પબ્લિક પ્લેસમાં જઈએ છીએ, we should ensure hygiene is maintained. એટલે નાવાનું એ મહત્વ છે. હવે આપણા શાસ્ત્રોમાં ઘણા પ્રોવિઝન્સ પણ છે કે કોઈ કારણે સપોઝ આપણે નાહી ના શક્યા, not because of our laziness or because of our limitation, પણ કોઈક વાર પાણી ના આવ્યું હોય, કોઈક વાર some other challenges, we are not able to take bath. તો શાસ્ત્રોમાં શું લખ્યું છે? કોગળા કરી લેવાના, ખાલી મોઢું ધોઈ લેવાનું, અને પછી પાણી લઈ 3 વાર કેશવાય સ્વાહા, નારાયણાય સ્વાહા, માધવાય સ્વાહા, અને ફરીથી થોડું પાણી લઈ આપણે માથા પર છાંટી દેવાનું. એને કહેવાય પ્રોક્ષણ. अपवित्र पवित्रो वा सर्वावस्थांगतोपि वा यस्मरेत पुंडरीकाक्षम सबाह्याभ्यंतर शुचिः. કે ભગવાન, હું તમારું સ્મરણ કરું છું અને આ પાણી દ્વારા મને અંદરથી બહારથી તમે શુદ્ધ કરો, અને હું તમારી પૂજા કરવા માટે સક્ષમ બનું એટલો આશીર્વાદ આપો. તો આપણા શાસ્ત્રો બહુ ફ્લેક્સિબલ છે, એમાં કોઈ રિજિડિટી નથી. પણ એ રિજિડિટી નથી એને કારણે આપણે એનો દુરુપયોગ ના કરવો જોઈએ કે ભાઈ ચલો હું નાયા વગર કરી લઈશ, પ્રોક્ષણ કરીને કરી લઈશ. એ આપણે ના કરવું જોઈએ. કેમ કે આપણા જે નિયમો છે એ આપણા મનને માટે, આપણા દેહને માટે, આપણી વાણીને માટે, એ બધાને શુદ્ધ કરી એકાગ્ર કરવાને માટે છે. અને જે મન શુદ્ધ હોય એ મન સુખી હોય. સિમ્પલ વસ્તુ એટલું જ છે. આપણે બધું કરીએ છીએ જીવનમાં, એ શેને માટે આપણે કરીએ છીએ? આપણને સુખ પ્રાપ્ત થાય એને માટે આપણે કરીએ છીએ.
જેટલી બી આપણે ચેષ્ટાઓ કરીએ છીએ, કામ કરીએ છીએ, સંબંધો નિભાવીએ છીએ, ઘણી બધી વસ્તુઓ આપણે ત્યાગી દઈએ છીએ, ઘણું કામ આપણે કરીએ છીએ, થોડી વસ્તુ આપણે અવોઇડ બી કરીએ છીએ. એ બધું શું કામ કરીએ છીએ? બીકોઝ આઈ વોન્ટ ટુ બી હેપી. How will we experience happiness? A pure mind is a happy mind. A pure mind is a spiritual mind. A pure mind is a creative mind. A pure mind is a most efficient mind. એટલે ચિત્ત શુદ્ધિ બહુ આવશ્યક છે, અને ચિત્ત શુદ્ધિ ને માટે આપણે દેહની શુદ્ધિ એક શરૂઆત છે. એને માટે તમે જુઓ, ઘણા જે સાધુ સંત મહાત્માઓ છે, જે એટલી ઊંચી ભક્તિની અવસ્થામાં પહોંચી ગયા છે, તો એ લોકો નહાતા નથી દિવસો સુધી, કેમ કે એ લોકો સમાધિમાં તલ્લીન થઈ ગયા હોય છે. એટલે દરેક વસ્તુનું એક પ્રયોજન હોય છે. આપણે માટે હજી દેહાત્મ ભાવ ઘણો સ્ટ્રોંગ છે, એટલે આપણે નાહવું જોઈએ, આપણે દેહાત્મ ભાવથી ઉપર ઉઠવું જોઈએ. જ્યારે વ્યક્તિ ભક્તિભાવમાં એકદમ ઊંડો ઉતરી જાય, ત્યારે નાહે કે ના નાહે કાંઈ ફરક પડતો નથી, કેમ કે વ્યક્તિનું મન ભગવાનમાં લીન થઈ જ ગયું હોય છે. એટલે જ્યાં સુધી એવી અવસ્થા આપણને પ્રાપ્ત ના થાય, ત્યાં સુધી જે બી શાસ્ત્રમાં નિયમ છે એ આપણા બેનિફિટ માટે જ છે, આપણા લાભ માટે છે. એટલે આપણે જેટલું એને સમજીને ફોલો કરીએ, એટલું આપણને વધારે એનો લાભ મળે. હું આ જે ક્વેશ્ચન્સ છે એનો હું જવાબ તો આપું છું, પણ સપોઝ તમારે કોઈ કાઉન્ટર ક્વેશ્ચન કરવું હોય, અથવા યુ વોન્ટ ટુ આસ્ક એનીથિંગ ઓર ક્લેરિફાય, તો યુ કેન અનમ્યુટ એન્ડ આસ્ક, સો દેટ તમને કોઈ શંકા હોય તો એ ક્લેરિફાય એ વખતે થઈ જાય. Then we will move on to the next question. એવી રીતે ત્રીજો question, if we have been to the toilet after a bath, why do we need to have a bath before doing puja? Same, for purification of the body, for purification of the speech, mind. કેમ કે when we go to the toilet, then we know hygiene reasons, there are germs in the air also, and so one becomes impure. And especially જ્યારે આપણે મંદિરમાં જઈએ, અથવા જે આપણી પૂજા રૂમ છે એમાં જ્યારે જઈએ, તો શું થાય છે કે જેમ મેં કહ્યું મંદિરના સિગ્નિફિકન્સમાં, કે એનર્જી જે છે ને લોકલાઇઝ થઈ જાય. તો એક જ જગ્યાએ જો આપણે પૂજા કરતા હોઈએ, જે બી આપણી પૂજા રૂમ હોય અથવા એક સ્પેશિયલ જગ્યા હોય આપણા ઘરમાં જ્યાં પૂજા કરતા હોઈએ, ત્યાં દરરોજ જ્યારે આપણે બેસીને પૂજા કરીએ છીએ અથવા દીવો પ્રગટાવીએ છીએ, જે બી આપણે કરીએ સાધના, એ જગ્યામાં સાત્વિકતા બહુ વધી જાય છે. અને એને કારણે એ સાત્વિકતા જે વધે છે એ ખંડિત ના થવી જોઈએ. તો એ જગ્યાએ જ્યારે આપણે જઈએ, તો જેટલું આપણું શરીર, મન, બુદ્ધિ શુદ્ધ હોય એટલું સારું. એટલે આપણે જોઈએ ઘણીવાર એક ઇન્સ્ટ્રક્શન શાસ્ત્રમાં આવે છે કે જે આસન હોય એ આપણે આસન પણ શેર નહીં કરવાનું એકબીજા સાથે, માળા બી એકબીજા સાથે શેર નહીં કરવાની. શું કામ? કેમ કે આસન છે, માળા છે, એ બધી વસ્તુઓ એનર્જી એબ્ઝોર્બ કરે છે. બધું, આપણા કપડા બી જે છે, એવરીથિંગ એબ્ઝોર્બ્સ એનર્જી. ધેર ઇઝ અ પ્લે ઓફ એનર્જી ઓલ અરાઉન્ડ. એટલે positive energy, negative energy, continuously there will be, and different levels of positive energy, different levels of negative energy એવી રીતે હોય છે. એટલે એમાં જેટલું એ કોન્ફ્લિક્ટ ઓછો થાય એટલું સારું. So if we go to an impure place, better it is to purify and then go to the temple or do the puja in the puja room. એટલે નાવાની જરૂરત છે એ વખતે. Why can we not taste whatever we are offering to the gods? અમે ટેસ્ટ કરીને આપો તો ભગવાનને કાંઈ ફરક પડતો નથી. શબરીએ બેર ખાઈને આપેલા અને ભગવાને ગ્રહણ બી કર્યા. એ એવું નથી કે ભગવાનને કોઈ ગુસ્સો થઈ જાય કે અરે મને ખાઈને ખવડાવે છે, પેલા મને આપવું જોઈએ, પેલા એને ખાઈ લીધું. એવું કઈ ભગવાન તો વિચારતા નથી. પણ ભાવના શું છે? આપણે જે આપીએ છીએ ભગવાનને, એ કૃતજ્ઞતા પૂર્વક આપણે આપીએ, એને કહેવાય નૈવેદ્ય. કે આપણે જે પણ પ્રાપ્ત કર્યું છે એ ભગવાનની કૃપાથી પ્રાપ્ત કર્યું છે, એટલે આપણે પહેલા એ ભગવાનને ધરાવીએ. એ ભગવાન, આ તમારી કૃપાથી જે બી મને પ્રાપ્ત થયું છે,
કાર્ય કરવાની ક્ષમતા આપણને ભગવાને જ આપી છે, જ્ઞાન આપણને ભગવાને આપ્યું છે. આ સૃષ્ટિમાં જેટલા બીજા સંબંધો આપણા છે બધા ભગવાનને કારણે છે. તો આપણે જે પણ પ્રાપ્ત કર્યું છે એ આપણને ભગવાનની કૃપાથી પ્રાપ્ત થયું છે. એટલે આપણે કઈ બી આપણે ધરાવીએ, મીઠાઈ હોય કે કઈ આખું જમવાનું હોય અથવા કોઈ ફ્રૂટ્સ હોય, જે પણ આપણે ભગવાનને ધરાવીએ એ ભગવાનની કૃપાથી આપણને પ્રાપ્ત થયું છે. એટલે પહેલા આપણે ભગવાનને ધરાવીએ કે આ તમને હું નિવેદન કરું છું કે આ તમે ગ્રહણ કરો અને મને ભક્તિથી અનુગ્રહિત કરો. એના પછી જે આપણને ભગવાનથી પ્રાપ્ત થાય છે એને કહેવાય પ્રસાદ. આપણે જે આપીએ એને કહેવાય નૈવેદ્ય. ભગવાનથી જે પ્રાપ્ત થાય, ભગવાનને ધરાવ્યા પછી જે પ્રાપ્ત થાય એને કહેવાય નૈવેદ્ય, એને કહેવાય પ્રસાદ. એટલે જે પણ આપણને પ્રાપ્ત થાય એ આપણે પ્રસાદ બુદ્ધિથી ગ્રહણ કરીએ કે મેં જે કરવાનું હતું એ મેં કર્યું, હવે આ જે પણ આવે છે એ ભગવાનની કૃપા છે, એટલે જે પણ કર્મફળ મને મળશે હું એને સ્વીકારીશ. આ પ્રસાદ બુદ્ધિ કહેવાય આને. એટલે એ પ્રસાદ બુદ્ધિ આપણા જીવનમાં જેટલી વધારે આવે, એક્સેપ્ટન્સ જેટલી વધારે આવે, એટલું જીવનમાં સુખ વધારે પ્રાપ્ત થાય, મનમાં શાંતિ વધારે પ્રાપ્ત થાય. whatever we offer to ભગવાન with the best of intentions, એમાંથી ભગવાન જે પણ આપણને આપે એને કહેવાય પ્રસાદ. એટલે આપણે જે ભગવાનને ધરાવીએ છીએ એ શુદ્ધ હોય, એ બેસ્ટ ઇન્ટેન્શન થી આપણે ઓફર કરીએ કે મારા ચાખ્યા પહેલા ભગવાનને હું આ ધરાવી દઉં, પછી ભગવાનને ધરાવેલું હું ખાઉં, તો એ મારે માટે ખાલી એક કોઈ ભોજન નથી બનતું, મારે માટે પ્રસાદ બની જાય છે. કેમ કે ભગવાને પહેલા ખાઈ લીધું અને પછી મેં એને ગ્રહણ કર્યું. એટલે પ્રસાદ બુદ્ધિ ઉત્પન્ન થાય અંદર, અને એ જ પ્રસાદ બુદ્ધિ આપણે બીજા કર્મોમાં પણ આપણે એને અપ્લાય કરી શકીએ. કે હું જે બી કર્તવ્ય કર્મ કરું છું, હું એક્સરસાઇઝ કરું છું, હું પહેલા ભગવાનને ઓફર કરું કે ભગવાન ધીસ ઇઝ ડેડિકેટેડ ટુ યુ. હું જે બી મારી ડ્યુટીઝ કરું છું, પ્રોફેશનમાં જે કામ કરું છું, ઘરની જે રેસ્પોન્સિબિલિટીઝ મારી પાસે છે, એ બધું હું ભગવાનને અર્પણ કરીને કરું કે ભગવાન આ તમારે માટે છે, તમે મને અહીંયા આ સિચ્યુએશનમાં આ રોલ આપ્યો છે, એટલે હું તમને અર્પણ કરીને આ કામ કરું છું, એટલે તમે આને સ્વીકાર કરો. એને લીધે શું થાય, આપણે જે બી કાંઈ કામ કરીએ છીએ એમાં એક ભક્તિ ભાવ ઉત્પન્ન થાય અને એને કહેવાય કર્મયોગ. એને લીધે આપણે જે કર્મો કરીએ છીએ એના ફળ સ્વરૂપે નવા કર્મો ના બંધાય. નહીં તો સામાન્ય રૂપે આપણે જે બી કર્મ કરીએ એનું એક કર્મફળ આવે, અને કર્મફળ આવે એની સાથે એક નવા કર્મનો બીજ પણ એની સાથે જ આવે. સો એવરી કર્મ ક્રિએટ્સ ન્યુ કર્મસ. પણ જ્યારે આપણે ભગવાનને અર્પણ કરીને કર્મ કરીએ તો જે પણ કર્મ ફળ આપણને પ્રાપ્ત થાય એ પ્રસાદ બુદ્ધિથી આપણે ગ્રહણ કરીએ, it will not create any new karmas. એટલે વ્યક્તિ કર્મના ચક્રથી મુક્ત થતો જાય જો આ ઈશ્વર અર્પણ બુદ્ધિ અને પ્રસાદ બુદ્ધિ પ્રાપ્ત થાય વ્યક્તિને. તો એ બહુ અગત્યની વસ્તુ છે. ફિલોસોફિકલી આ ભાવના છે પ્રસાદને પાછળ. રાઈટ. Why can we not offer food without onions and garlic? હવે વાત એવી છે કે ભગવાનને તો આપણે કાંઈ બી ધરાવીએ, ભગવાનને કાંઈ ફરક પડતો નથી, પણ જે આપણે ભગવાનને ધરાવીએ છીએ એ ગ્રહણ કોણ કરે છે? એ ફાઇનલી તો આપણે જ ગ્રહણ કરીએ છીએ. એટલે જે ખાવામાં ઓનિયન અને ગાર્લિક હોય એમાં ઓનિયન અને ગાર્લિકની ઇફેક્ટ શું એક સાધકના મન પર? ઓનિયન ઇઝ both onion and garlic, they are aphrodisiac, they will create lust in the body, and so કામ વિકાર જ્યારે ઉત્પન્ન થાય તો વ્યક્તિ રામથી દૂર જાય. એટલે જે વસ્તુઓ કામ વિકાર ઉત્પન્ન કરે એ વસ્તુઓ એક સાધકે એનો ત્યાગ કરવો જોઈએ, અથવા સાધના કાળમાં તો એને ગ્રહણ નહીં કરવું જોઈએ. એટલે તમે જોશો કે એકાદશીનો જે ઉપવાસ છે અથવા કોઈ વિશિષ્ટ તહેવાર છે એ દિવસે પછી કાંદા લસણ એ બધું કોઈ ના ખાય.
દેટ ઇઝ અ ટ્રેડિશન. હવે ઘણા લોકો ફોલો કરે છે, ઘણા નથી કરતા, પણ એનું કારણ આ જ છે કે મનમાં સાત્વિક વૃત્તિ વધવી જોઈએ. કાંદા અને લસણ એક તો તમસ ઉત્પન્ન કરે અને બીજું કામ વિકાર ઉત્પન્ન કરે. એટલે કાંદા અને લસણ બે એનો ત્યાગ કરીએ છીએ. જનરલી પણ સાધકે ત્યાગ કરવો જોઈએ અને પછી સ્પેસિફિકલી નૈવેદ્યમાં તો ધરાવવાનું ના હોય. પણ મેં જેમ કહ્યું, ઘણા લોકો ધરાવે પણ છે કેમ કે અજ્ઞાનવશ કરતા હોય, એમાં કોઈ પાપ નથી લાગતું. એ જે ભાવના છે ને એ ભાવના શુદ્ધ હોવી જોઈએ અને વ્યક્તિ જે ધરાવે એ શુદ્ધ ભાવનાથી ધરાવે અને પછી એ ગ્રહણ કરે પ્રસાદ બુદ્ધિથી, એટલે એમાં વાંધો ના આવે. Why can't we offer non-vegetarian food to the gods? હવે એમાં એવું છે કે જ્યાં કોઈ ચોઇસ જ ના હોય ત્યાં જો નોન વેજીટેરિયન જ મળતું હોય અને વ્યક્તિ બીજું કાંઈ ખાઈ ના શકતા હોય, ત્યાં નોન વેજીટેરિયન જ મળતું હોય તો પછી એ નોન વેજીટેરિયન એને ધરાવવું પડે તો એમાં કાંઈ વાંધો નથી. પણ જ્યાં ચોઇસીસ છે ત્યાં આપણે એક સંવેદના આપણા મનમાં હોવી જોઈએ, સંવેદનશીલતા હોવી જોઈએ કે જીવની હત્યા જેટલી આપણે ઓછી કરી શકીએ એટલું સારું. ભાગવતમમાં ભગવાને લખ્યું છે કે જીવો જીવસ્ય જીવનમ. આપણે જીવવા માટે બીજા જીવની આવશ્યકતા છે. એટલે લાઈફ સબસિસ્ટ ઓન લાઈફ, ધેર ઇઝ નો અધર વે. એટલે અહિંસા જે છે પૂર્ણ રૂપે અહિંસા તો આપણાથી પ્રેક્ટિસ નહીં કરી શકાય, પણ મિનિમમ હિંસા આપણાથી પ્રેક્ટિસ કરી શકાશે. એટલે નોન વેજીટેરિયનમાં આપણે એક પશુને મારવો પડે. વેજીટેરિયનમાં ઘણીવાર આપણે એ બધું ના કરવું પડે. we can sometimes pluck the fruits, vegetables. પણ નોન વેજીટેરિયનમાં મારવો જ પડે. એટલે જીવ હત્યા થાય એમાં. અને ભગવાન જે સૃષ્ટિકર્તા છે, આપણે બધા ભગવાનના બાળકો, તો which parent will like that one of their children is killed and offered as naivedya? That no parent is going to like. એટલે જેટલું બની શકે એટલી જીવ હત્યા ઓછી થવી જોઈએ, મિનિમમ એકદમ હોવું જોઈએ. સો પ્લાન્ટ્સ, ઇવન ફ્લાવર્સ તમે જુઓ, શાસ્ત્રોમાં તો એવા ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા છે કે ભગવાનને જે આપણે ફૂલ ધરાવીએ એ ફૂલ તોડવાની પણ આવશ્યકતા નથી. ઘણા ફૂલો પોતાની મેળે જ ખરી જાય છે. એ ખરેલા ફૂલ ઉપાડી એનાથી હાર બનાવીને આપણે ભગવાનને ધરાવીએ. એટલી સંવેદનશીલતા શાસ્ત્રોમાં છે કે જીવની પ્રતિ આપણે એક સંવેદનશીલતા હોવી જ જોઈએ આપણા મનમાં. એટલે પોતે પણ આપણે ના ખાઈએ અને ભગવાનને પણ ના ધરાવીએ. અને આજના જમાનામાં તો તમે જુઓ, the second largest contributor of global warming is the non-vegetarian industry. સીધી વાત છે. આપણે આપણું બધું ક્લાઇમેટ ચેન્જ ને ગ્લોબલ વોર્મિંગ ને ઘણું બધું આપણે કહીએ છીએ, એ શેને લીધે થાય છે? કેમ કે one of the main reasons is this non-vegetarian industry. 13.7% of the species on the earth right now are extinct. In the last 100 years, already human being has destroyed 13.7% of the species. કેટલા બધા જીવ જંતુઓ તો they have got extinct because human being goes on eating them, destroying them. એટલે non-vegetarian food by itself has lot of limitations. Our body is also not made for that. એ એક અલગ ટોપિક છે. પણ ભગવાનને શું કામ નથી ધરાવતા? કેમ કે we have to be very alert, be more sensitive towards life itself. જ્યાં આપણે જીવન પ્રદાન નથી કરી શકતા ત્યાં આપણે જીવન લેવાનો આપણને કોઈ હક છે જ નહીં. એટલે પછી better it is to not offer the non-vegetarian food. When a lady is menstruating, why is she not allowed to go to the temple and why is she considered impure? Now, સૌથી પહેલા તો એક વસ્તુ સમજવાની એ છે કે the lady is not considered impure as a person. Menstruation is not an act of impurity. જેમ આપણે અલગ અલગ ષોડશ સંસ્કાર છે, ગર્ભાધાન છે, જાતકર્મ છે, ઉપનયન છે, વિવાહ છે, જેમ ષોડશ સંસ્કાર છે
એવી રીતે જ્યારે એક સ્ત્રી પ્યુબર્ટીની એજ પર આવે અને મેન્સ્ટ્રુએશન એને શરૂ થાય, there is a special સંસ્કાર where they celebrate this. હું તમને જરા એનું નામ કહું. Ritukal Samskar. It is called Ritukal Samskar. That girl will be celebrated. She will be given, she will take bath, then she will be offered some nice clothes, and આખી એની એક સેરેમની હોય છે. The coming of the age ceremony that celebrates the onset of menstruation among young girls. This is a highly localized ceremony that is celebrated across India based on local customs and traditions. So પહેલી વાત તો એ. બીજી વસ્તુ આપણે જોઈએ તો it is one point to understand here is પુરુષ અને નારી બેવથી ઘણી જીવ હત્યા થાય છે. આપણે unknowingly, unconsciously ઘણી જીવ હત્યા કરીએ છીએ. આપણે જ્યારે ચાલીએ છીએ, શ્વાસ લઈએ છીએ, ઘણા બધા બેક્ટેરિયા પણ મરી જાય છે એમાં. આપણે ખાવાનું બનાવીએ છીએ, ગરમ કરીએ છીએ ખાવાનું, વાયુમાં જેટલા જે જીવો હોય એની હત્યા થાય છે. એટલે knowingly, unknowingly many living beings are destroyed. So what happens? A man has to do special sadhana to overcome some of these limitations, some of these negative impacts of destruction of life. એટલે એને જપ કરવું પડે, સંધ્યાવંદન કરવું પડે, યજ્ઞ કરવો પડે, હવન એટલે શું કહેવાય, યાત્રા કરવી પડે. એ ઘણી બધી પુરુષને માટે સાધનાઓ આપેલી છે. પણ સ્ત્રીએ કાંઈ કરવાની જરૂર નહીં. એ જે 3 દિવસ એમને મેન્સ્ટ્રુએશન થાય, in that itself, that is the pain that she goes through, in that all this is offset. એ બીજી વાત. ત્રીજી વાત, the woman, for her the period of menstruation is an austerity. આ બધું સ્મૃતિઓમાં લખેલું છે. મનુસ્મૃતિમાં છે, વશિષ્ઠ સ્મૃતિમાં છે, અલગ અલગ સ્મૃતિઓમાં છે. હું એમાંથી કહું છું. It is a period of austerity for them. અને જે તપસ્યા કહેવાય, because body ma pain છે, mind can be agitated, પ્રાણવાયુ જે છે એ નીચેની તરફ જાય છે. અપાન વાયુ જે છે, it is going downwards in menstruation. આખી energy flow is downwards. Now energy flow આખું જ્યારે downward થતું હોય, so what happens at that time? The lady has to do this, has to be in solitude. જેમ તપસ્યા આપણે કરીએ તો solitude માં તપસ્યા કરવી જોઈએ. So she is secluded, she lives separately, not because she is impure, but because this is a period of austerity for her, and also that she will get rest from all household activities, that she does not have to do any other household activity, not because she is impure, but because she is going through these 3 days of the physical pain and consequently any disturbances in the mind also. એટલે એમને આરામ કરવા માટે 3 દિવસ અલગ કરી દેવામાં આવે છે અને એમને તપસ્યાનો કાલ કહેવાય છે. અને એ વખતે જનરલી એમ કહે છે કે મંદિરે નહીં જાઓ અથવા પૂજા જપ ઇત્યાદિ સાધના નહીં કરો. શું કામ? કેમ કે જે પ્રાણવાયુ આપણે જે સાધના કરીએ ને તો પ્રાણવાયુ ઉપરની તરફ ઉઠે. જે આપણી વીર્ય શક્તિ પણ હોય ને એ ઉપરની તરફ જાય. એને કહેવાય ઉર્ધ્વ રેતસ. અને મેન્સ્ટ્રુએશનમાં the blood and the unfertilized eggs and all that will come downwards. It will come out of the body. So the pranas will continuously conflict with each other. Already body ma pain che, mind gets disturbed because of that pain. Now at pranic level also we are creating unnecessary agitation. કેમ કે એક સાધનાથી જે આપણે ઉપર ઉપાડીએ છીએ અને બોડી એને નીચે ખેંચે છે, તો વ્યક્તિ
એમાં બહુ શું કહેવાય સ્ટ્રગલ થઈ જાય એ વખતે. So it is said don't go, and especially મંદિરમાં, as I said in the beginning, there are lots of powerful energies. એટલે તરત જ વ્યક્તિના મનમાં એ પાવર જે છે, it will make that mind go up, the prana go up. એટલે જો વ્યક્તિની પ્રકૃતિ એવી હોય તો પછી વ્યક્તિ has to be in solitude. It is not that she is impure and so she cannot go to the temple. It is to avoid this conflict in her. ચિન્મય મિશનમાં તમે જુઓ, અમારા ચિન્મય મિશનમાં ઇન્ડિવિજ્યુઅલી ફ્રીડમ છે લોકોને. એમને જો એમ લાગતું હોય કે હું જઈ શકું છું, because every woman does not have the same degree of pain. Some women have a lot of pain, some women have less pain, some can manage properly. એ ઘણી બધી વસ્તુઓ છે એમાં. So those who can manage and they want to go to the temple, they will go. There is no problem. Gurudev Chinmayanandji though was very clear on that, that this is a period of rest, this is a period of solitude, silence for the person, and let the body go through its cycles, and it will go through. So it is not that she is impure and she cannot go. બીજી એક વસ્તુ તમે જુઓ, if it was impure, we would not celebrate and worship the deities. Why do we worship so many of them? તમે જુઓ કામાખ્યા જે મંદિર છે, એ કામાખ્યાના મંદિરમાં દર મહિને 3 દિવસ સુધી કોઈ પૂજા નથી થતી. જ્યારે એ કામાખ્યા દેવી એ રજસ્વલા નારી હોય છે, એ 3 દિવસમાં કોઈ પૂજા ત્યાં નહીં થાય. આપણા ટ્રેડિશન્સ જે છે ને એ ઘણા ડીપ છે. વી સી મેની થિંગ્સ ફ્રોમ અ વેરી હોલિસ્ટિક પર્સપેક્ટિવ. એટલે તમે અહીંયા જુઓ, Ambubachi festival in Kamakhya temple in Assam. During that, the temple is closed for 3 days to give rest to the goddess, who is believed to be menstruating during that time. Similarly, during the Tulu festival called Kedasa in Karnataka, Mother Earth is believed to have begun her earthly menstrual cycle and is given rest for 3 days. This is also practiced during the Raj Parva menstruation festival in Odisha, where the farmers don't plow the land and give rest to goddess Earth. The state of Bihar in India, for example, grants government teachers leave every month for this. એટલે see, during the menses of the earth, women do no work. They play, they sing with their friends. The sole reason is for them to rest, just like their monthly periods, when they do not work and must not be disturbed, and that is their attitude there. એટલે આ ઘણી બધી વસ્તુઓ જે છે એ પ્રેક્ટિસમાં it has got deteriorated. Our culture does not say that women are impure, and why will we celebrate menstruation otherwise? Why will we provide enough rest to the person during those times? So if they say don't touch the food, don't drink water touched by them, they should not offer water to Tulsi. It is not that they are impure, and if they do anything then the Tulsi will die or the food will become impure. That people have created all kinds of wrong notions. હજી એક વસ્તુ જોવી જોઈએ, ભાગવતમાં એક બહુ અગત્યની વાત લખેલી છે કે જે વ્યક્તિ આ જન્મમાં પુરુષ છે, એ વ્યક્તિ આગલા જન્મમાં આવતા જન્મમાં એક સ્ત્રી બની શકે એવી હાઈ પોસિબિલિટીઝ છે. શું કામ? કેમ કે પુરુષના દેહમાં એ સ્ત્રીનું ચિંતન કરે છે, અને જે વ્યક્તિ આ જન્મમાં સ્ત્રી છે એ આગલા જન્મમાં પુરુષ પણ બની શકે છે. એટલે આપણા શાસ્ત્રોમાં જે સ્ત્રી અને પુરુષ છે એ કેવલ શારીરિક રૂપે નથી, એ જીવ જે છે એ સ્ત્રીના રૂપમાં છે હમણાં, અને એ જીવ જે સ્ત્રીના રૂપમાં હમણાં છે એ પુરુષના રૂપે આગલા જન્મમાં આવી શકે છે. એટલે જો કોઈ કહે કે સ્ત્રી પાપ યોની છે અથવા સ્ત્રી ઇમ્પ્યોર છે, શાસ્ત્રમાં એવું નથી લખેલું કે the woman is impure. For those 3 days the body is discharging certain things and there is creating pain. So એના માટે how best to handle it, એમાં શાસ્ત્રોમાં ઘણી બધી વસ્તુ એના માટે આપેલી છે. It's a very simple fact of a biological process, and without that process
it is not possible for the creation to go on. But આ બધી વસ્તુઓ people don't talk at all, and they made it taboo to even talk. Even in families, people don't talk openly about it and educate the children about it. So એક તો વાત કરે નહીં અને એમાં પછી clarification મળે નહીં, અને on the other hand, these superstitions and wrong practices one encourages, then naturally everyone feels ki what kind of a culture is this. So there has to be clarity, there has to be discussions, talks, what the scriptures are saying, one can read, find out. Today's age, we have a lot of information available. Proper authentic information also is available. If you read all those things, then it becomes easy, and then we can live a life with much more clarity. So that was the answer for the menstruation. Our dharma says we suffer due to our past karma, but some say there is no rebirth and we will be punished for our deed in this life itself. Please enlighten. Now, એક વસ્તુ તો ક્લિયર છે કે આપણે જે બી કર્મો કરીએ છીએ એ બધા કર્મોનો ફળ આ જ જન્મમાં મળશે એવી કોઈ ગેરંટી નથી. અને આપણે કેટલા જ લોકોના જીવનમાં જોઈએ છે ને, બધા કર્મનો ફળ થોડી એ લોકોને એ જ જીવનમાં મળે છે. અને બીજી વસ્તુ એ કે આપણો આ જન્મ જે છે એનું કારણ શું? આ જન્મ ક્યાંથી આવ્યો? જો પૂર્વ જન્મ ના હોત તો આ જન્મનું કારણ જ નથી ને. Am I a product of chance? Just like that I am born. હવે જે લોકો કહે કે no, everything is just chance, they have not thought properly. કે આખી સૃષ્ટિમાં there is a law of cause and effect which is working. કાર્ય કારણનો જે પ્રિન્સિપલ છે that is working everywhere. એક apple seed if you sow, you will get only an apple. If it was based on chance, an apple seed will produce a mango. Mango seed will produce a coconut. Who knows what will come? But everything is not based on chance. There is a system, there is cause, there is effect. And logically everything is proceeding. So if today I am facing something, it has to be because there is a past. So my yesterday's karma, whatever I have done in the past lives, is the cause for this life's karma, for this birth and this life what I am going through. અને આ જન્મમાં મનુષ્ય જન્મમાં મને પુરુષાર્થની ક્ષમતા છે કે જે કર્મ હું કરું હમણાં એક એનો કર્મફળ આપણને હમણાં પણ મળી શકે, અને જે નહીં મળે આ જન્મમાં એ આવતા જન્મમાં કે અથવા જે બી જન્મમાં મળશે પણ મળશે જરૂર. કેમ કે લો ઓફ કર્મ ઇઝ વેરી ક્લિયર કે જે કર્મ કર્યું છે એનું કર્મફળ આવશે જ, અને જે કરતા છે એ જ ભોગતા છે. એ કોઈ બચી નહીં શકે પોતાના કર્મથી, કેટલા પણ જન્મ લઈ લે. સાયન્સમાં પણ એ લો સેમ છે ને, એક્શન એન્ડ એવરી એક્શન વિલ ક્રિએટ એન ઇક્વલ એન્ડ ઓપોઝિટ રિએક્શન. તો જે વ્યક્તિ સાયન્સમાં માનતા હોય, જે વ્યક્તિ સમયમાં માનતા હોય, if we believe in time that there is past, present, future in this life, then how can it be that past, present and future is not there for before this life and after this life? આપણે આ સેશન ચાલુ કર્યો 4 વાગે, 50 મિનિટ પતવા આવી છે. એ 50 મિનિટ ભૂતકાળ થઈ ગઈ. હમણાં જે છે એ વર્તમાન છે, અને હવે આગળ જે આવવાનું છે એ ભવિષ્ય છે. સો દરેક ક્ષણે આપણને ભૂત, વર્તમાન અને ભવિષ્યનો અનુભવ થાય જ છે. ટાઈમ ઇઝ અ કન્ટિન્યુટી. હવે આપણે એમ ના કહી શકીએ કે મારું પાસ્ટ કાંઈ નથી અને મારું ફ્યુચર કાંઈ નથી, ખાલી આ જ જન્મ છે. That is being very illogical. That means I am saying there is no cause for anything and what I do will not create any effect. But that is not what we see. There is a cause for everything and there is a effect of a certain action. Suppose આપણે કંઈ કામ કરીએ અને આપણને એનો salary suppose ના મળે. Are we happy? કે ભાઈ salary ના મળી. Suppose I play a nice match and I don't get a result. Am I happy? No, I want a result. If I have done action, I want a result. So the result will come, if not now, in the future life. And what is the guarantee? My present life is a guarantee. Because what I have done in earlier lives
I am experiencing now. This present life is not because of some chance. It is because of past. એટલે we will get some results now. We will get some results in future. Nobody can say that all results will come in this life, and nobody can say that all results will come only in future life. That is not possible. It is both combination. હમણાં પણ મળશે અને ભવિષ્યમાં પણ મળશે. ભીષ્મ પિતામહને 17 જન્મો પછી એમણે જે કર્મ કરેલું અર્જુનની સાથે એનો ફળ મળ્યો. 17 જન્મો પહેલા એમણે અર્જુન જે જીવડો હતો એને એક શું કહેવાય કાંટો લઈને પોક કરી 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 કરીને એને મારી નાખેલો. હવે 17 જન્મ પછી એ જીવડો જે અર્જુન હતો એને ભીષ્મ પિતામહનો જે કર્મ ફળ છે એ ચૂકવ્યું. ભીષ્મ પિતામહ એ કર્મફળ ભોગવ્યું અને અર્જુને પોતાનો કર્મનો અકાઉન્ટ ચૂકવ્યો. તો કર્મનો ફળ તો આવવાનું જ છે, ક્યારેક ને ક્યારેક એ આવશે. એ હમણાં પણ આપણને મળી જ જાય છે અને થોડાક સમય પછી જ્યારે બી મળવાનું છે ત્યારે મળશે, જેમાં નોબડી કેન પ્રિવેન્ટ. ભગવાન પણ એ પ્રિવેન્ટ નહીં કરી શકે. તો એ કર્મનો સિદ્ધાંત છે. Where do gods of all religion exist? સૌથી પહેલા there is no god of all religions. There is only one God. Infinite, nameless, formless, absolute truth. એક જ પરમ તત્વ છે. કોઈ બી નામ આપણે કહીએ, ઈશ્વર કહો, એને અલ્લાહ કહો, એને જીસસ કહો, બુદ્ધ કહો, જે બી કહો, નામ કોઈ પણ હોઈ શકે. H2O એને તમે વોટર કહો, એને તમે પાણી કહો, એને કહો અંબુ, એને કહો નીર, તન્ની, જે કેવું હોય કહી લો, પણ ઇટ ઇઝ H2O, વન ઓનલી. ભગવાન જે છે એક જ છે. એટલે એવું નથી કે આ ભગવાન જે છે વૈષ્ણવના ભગવાન અલગ છે ને શૈવના ભગવાન અલગ છે ને મુસલમાનોના ભગવાન અલગ છે. આપણા મનમાં તો એક ક્લેરિટી હોવી જોઈએ. સનાતન ધર્મમાં એક જ ભગવાન છે જે નિર્ગુણ, નિરાકાર, અવિનાશી, અજર, અમર ભગવાન છે. એ ભગવાનના અલગ અલગ રૂપો હોઈ શકે છે અને વ્યક્તિ પોતાની ભાવનાને અનુસાર કોઈ બી રૂપને પૂજી શકે છે. એટલી સ્વતંત્રતા છે સનાતન ધર્મમાં. એક કટ્ટરવાદ નથી કે એક જ ભગવાન છે ને એક જ પંથ છે ને તમે એને ફોલો નહીં કરો તો તમે નરકમાં જશો. એવું કોઈ કટ્ટરવાદ નથી. તમે કોઈ બી ફોર્મની પૂજા કરો. યો યો યામ યામ તનુમ ભક્ત શ્રદ્ધયાર્ચિતુમિચ્છતિ તસ્ય તસ્યા ચલામ શ્રદ્ધામ તામેવ વિદધામ્યહમ. જે બી રૂપે તમે ભગવાનની પૂજા કરો, ભગવાન કહે છે હું તમને એ રૂપમાં શ્રદ્ધા અને ભક્તિ આપીશ અને એને કારણે તમે મારી સાથે એકત્વ પ્રાપ્ત કરી શકો છો. એટલે ભગવાન તો એક જ છે. અને હવે ભગવાન છે ક્યાં? એ કોઈ ધામમાં નથી, ક્યાંક ઉપર આકાશમાં નથી બેઠા. બધે ભગવાનનો વાસ છે. આખી સૃષ્ટિ ભગવાનની અભિવ્યક્તિ છે અને એમનો અનુભવ ક્યાં થઈ શકે છે? આપણા હૃદયમાં એમનો અનુભવ થઈ શકે છે. આ ક્ષણે પણ ભગવાન આપણા હૃદયમાં હમણાં પણ વિરાજમાન છે અને એમની અનુભૂતિ પણ આપણને થાય છે. કેવી રીતે? અહમ અહમ અહમ. જે આ અહમ સ્ફુરણા થાય છે આપણા હૃદયમાં, જેને લીધે આપણને આપણા અસ્તિત્વનું જ્ઞાન છે, એ અહમ સ્ફુરણાને ભગવાન કહેવાય. That the experience of consciousness, I am. કોઈનો અનુભવ એવો નથી થતો કે હું નથી. હું નથી એવો અનુભવ થઈ જ ના શકે. ઘણો સમજી મૃત્યુ પછી શું થાય? હા, મૃત્યુ પછી શું થાય એ પ્રશ્ન કરનારા કોણ? એ વ્યક્તિ બી છે, ખાલી દેહનો ત્યાગ કર્યો છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, ઇન્દ્રિય એ બધું કન્ટિન્યુ રહે જ છે. ખાલી એક શરીર છૂટી જાય છે. પણ જીવાત્મા તો આગળ જાય જ છે, નવા નવા શરીર ધારણ કરે છે. અને એ જીવાત્મામાં એક ક્ષમતા ક્યાંથી આવી? એ શરીરમાં એક ક્ષમતા ક્યાંથી આવી? એ ચૈતન્ય સ્વરૂપ જે આત્મા છે એને કારણે શરીરમાં ક્ષમતા છે. આપણે હમણાં બોલી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, કામ કરી શકીએ છીએ. એ ચેતના આપણી અંદર જે છે એ ભગવાન જ ચેતનાના રૂપે છે. સચ્ચિદ આનંદના રૂપે આપણા હૃદયમાં છે ભગવાન. અને બીજી રીતે ભગવાન આપણા હૃદયમાં કેવી રીતે છે? જે બી આપણે ભગવાનના રૂપની પૂજા કરીએ છીએ એ રૂપ આપણા મનમાં જ્યારે વસે છે તો આપણે કહીએ છીએ કે ભગવાન દરેક ક્ષણ મારી સાથે છે. એટલે મને એક આંતરિક શક્તિ પ્રાપ્ત થાય છે કે ભગવાન મારી સાથે છે. એટલે જે બી કઈ પરિસ્થિતિ આવશે
એનો હું સામનો કરી લઈશ. તો ભગવાન આપણા જ હૃદયમાં છે અને સર્વત્ર છે, અંદર બહાર બધી જગ્યાએ ભગવાન જ છે. તો કોઈ વિશેષ સ્થાન પર જ છે એવું કઈ જરૂરી નથી, ભગવાન બધે છે. There are countless jokes on husband and wife. How can they be united through their life with both love and respect? વિનોદ માટે તો ઘણી બધી વસ્તુઓ હોય છે, જોક્સ છે હસબન્ડ એન્ડ વાઇફ ઉપર અને ઘણા બધા ટોપિક્સ પર. બટ હાઉ કેન હસબન્ડ એન્ડ વાઇફ live with both love and respect united through the life? તો સૌથી પહેલા તમને બધાને આનો અનુભવ વધારે છે, મને તો છે નહીં, એટલે શાસ્ત્રમાં જે કહ્યું છે એના હિસાબે હું કહેવાનો છું. શાસ્ત્રમાં શું કહ્યું કે હસબન્ડ એન્ડ વાઇફ જે છે એ બે જણા, સૌથી પહેલા આપણા શાસ્ત્રમાં જેન્ડર ઇક્વાલિટી બહુ ક્લિયરલી કહી છે. ઇટ ઇઝ નોટ ધેટ મેન ઇઝ સુપિરિયર એન્ડ વુમન ઇઝ ઇન્ફિરિયર. લગ્નના દિવસે જે વર હોય છે એ વિષ્ણુનો પ્રતીક છે અને જે વધુ હોય છે એ લક્ષ્મીનો પ્રતીક છે. એટલે વર વધુ બે દિવ્ય છે અને બે ધર્મનો માર્ગ સાથે ચાલે, સહધર્મચારીન કહેવાય એમને. If both walk the path of righteousness, both understand that we are here to evolve in a higher way. આપણે અહીંયા આવ્યા છીએ આપણી ઉન્નતિને માટે, આપણી પ્રગતિને માટે, આપણા પોઝિટિવ એવોલ્યુશનને માટે. તો મ્યુચ્યુઅલી સપોર્ટિંગ ઈચ અધર. ગીતામાં શ્લોક જે છે, પરસ્પરમ ભાવયંત શ્રેય પરમ અવાપ્સ્યથ. કોઓપરેટ કરતા કરતા એમાં એડજસ્ટમેન્ટ્સ કરવી પડે, સેક્રિફાઈસ પણ કરવો પડે, અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ, ટ્યુનિંગ હોવી જોઈએ. That is a whole journey. So the answer is in the question actually, love and respect. If you have love and respect, then you will be united together. With all the difficulties also, one will understand each other, because when there is love, then there is sensitivity, one wants to understand. One goes out of selfishness. And when there is respect, one does not take other person for granted. અમારા ચિન્મા મિશન પ્લેઝનો ફર્સ્ટ લાઈન એ જ છે, we stand as one family bound to each other with love and respect. ઘણી જગ્યાએ શું થતું હોય છે, કોઈ એક જ વસ્તુ હોય, so I love the person but I don't respect that person, so that person feels taken for granted, and sometimes one becomes very attached and possessive કે હું જેમ કહું એ જ તારે કરવું જોઈએ. અરે પણ બેવ વ્યક્તિ ઇન્ડિપેન્ડન્ટ છે, વિચાર શક્તિ બેવમાં છે, બેવ એકબીજાને સમજી એડજસ્ટ કરીને ચાલવું પડે. અને એ એડજસ્ટમેન્ટ કેવી રીતે થઈ શકે? પ્રેમ હોય ત્યારે થઈ શકે, આદર હોય ત્યારે થઈ શકે, અને કોમન ગોલ હોય ત્યારે થઈ શકે કે વી બોથ આર ફોલોઈંગ અવર ઓન મેથડ બટ વી હેવ ટુ ઇવોલ્વ. આપણા રાગ દ્વેષ ઓછા થવા જોઈએ, આપણી ભક્તિ વધારે ઉત્પન્ન થવી જોઈએ, આપણે આધ્યાત્મિક માર્ગ પર પ્રગતિ કરીએ, આપણે જેટલા બી કર્તવ્યો કર્યા છે સંસારમાં એ કર્તવ્યો કરતા કરતા જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય કેટલું આપણે વધારી શકીએ, એ ભાવથી જો વ્યક્તિ જીવે તો વન વિલ બી યુનાઇટેડ થ્રુ લાઈફ. આપણા શાસ્ત્રોમાં તો એ જ કહ્યું છે કે ગૃહસ્થાશ્રમ અને વાનપ્રસ્થાશ્રમ સાથે કરવાના હોય. અને આપણા શાસ્ત્રોમાં તો ડિવોર્સનો કોન્સેપ્ટ જ નથી. એકવાર લગ્ન થાય એટલે પછી વન વિલ લીવ ટુગેધર, એડજસ્ટિંગ વિથ ઈચ અધર. એમાં જ પોતાના રાગ દ્વેષનું નિયંત્રણ થઈ જાય. અને ગૃહસ્થ આશ્રમની સાર્થકતા જ એ છે કે જ્ઞાન અને વૈરાગ્ય અને ભક્તિ ઉત્પન્ન થાય અને રાગ દ્વેષ ઓછા થાય. એટલે ધ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ મેરિડ લાઈફ, ધ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ અ હાયર પર્પસ, અન્ડરસ્ટેન્ડિંગ ઈચ અધર, ડેવલપિંગ ટ્રસ્ટ ઓન ઈચ અધર by being transparent, by being open in communication, and ensuring that you express love and respect both. ઘણી વાર શું થાય છે કે love is there, respect is there, but respect is not expressed. So the other person doesn't feel that I am respected. The other person feels મારી તો કોઈ વેલ્યુ જ નથી. વેલ્યુ છે બીજા એક વ્યક્તિના મનમાં, પણ એ એક્સપ્રેસ નથી કરતા. ઘણી વાર લવ હોય છે પણ એક્સપ્રેસ નથી કરતા. તો કેવી રીતે સમજાય વ્યક્તિને?
25-30 વર્ષ થાય લાઈફ મેરીડ લાઈફના, એની પછી પણ એક સ્પાઉસ બીજાને કે યુ નો ડુ યુ લવ મી, તો એ રિપ્લાય આપે કે અરે 30 વર્ષ થઈ ગયા તને હજી ખબર નથી પડી તો હું શું કહું તને હવે. હવે એવો જવાબ થોડી આપી શકાય. યુ જસ્ટ સે આઈ લવ યુ બીકોઝ ધેટ પર્સન વોન્ટ્સ ટુ હિયર આઈ લવ યુ. હવે 30 વર્ષ પછી બી એમને સાંભળવું હોય તો એમાં ખોટું શું છે? But instead of expressing, one takes some other route in making fun or criticizing. If it is understood by the other person as it's just fun, then it's okay. But many times it becomes very personal. કેમ કે છે ને લવ ની લેંગ્વેજીસ હોય છે, એ સમજવાની બહુ આવશ્યકતા છે. There are 5 love languages. And if you express love in these languages which that person expects from you, they will feel very happy. Some people expect words. તમે કાંઈ બી કરો પણ જ્યાં સુધી તમે એમને એક્સપ્રેસ વર્ડ્સ થી નહીં કરો ત્યાં સુધી એમને એમ નહીં થાય કે તમે પ્રેમ કરો છો. અને તમે કાંઈ પણ ના કરો પણ વર્ડ્સ થી તમે એક્સપ્રેસ કરો, they feel very happy. So you have to tell them what they feel, how they feel loved. Either you tell them I love you, or you tell them appreciate them, or you praise them. જે બી છે. Even if you say every morning you wake up first thing and wish the person good morning, they feel very happy that I am being wished good morning first thing in the morning, so I am important to this person. So it's a language of words. Through words they want to feel the love. One is language of love. Second is the language of gifts. કોઈકને ગિફ્ટ જોઈએ, તમે જેટલી વસ્તુ એમને વધારે આપો, they feel કે મારે માટે આ લઈ આવ્યા, એ લાવવા માટે મને શું ગમે છે એનો વિચાર એમને કર્યો. They thought about me. Even when they went abroad, they did this for me. Or even in the midst of so much of work, they thought about me and they brought this for me. So they feel loved if you give them gifts. So some people want words, some people want gifts, some people want time, that you must spend time with them. You may not do anything. ખાલી હાથ પકડીને બેઠા રહો સાયલેન્સમાં અડધો કલાક, એક સરસ બીચ પર જઈને બેઠા રહો, કાંઈ વાત બી ના કરો, કાંઈ બીજું કાંઈ કરો પણ નહીં, પણ that person feels very happy. મારી સાથે અડધો કલાક બેઠા, so nice, I'm so happy, best moment of my life. So some people want time. Some people want that you should do things with them. સાથે મળીને આપણે કાંઈ કરીએ, પ્રોજેક્ટ કરીએ કે કાંઈ કામ કરીએ સાથે. We have to do it together. And some people want the recognition of their work, that you should appreciate them for who they are with their work. Appreciate that, okay, you are taking care of the house, I'm very happy, and you have a very important role in my life, or you are doing this work, I'm so thrilled. Appreciate them for their work and what they are. So if each one understands the language of love of the other and expresses it appropriately, and the language of love is not necessarily only one language anybody can have. At different times, people will have different languages also. So each one can have a combination of these 5. Then, so this is how one expresses love, understanding, trust, respect. Atlu hoy, so there will be happiness in the married life. હવે છેલ્લો જે પ્રશ્ન છે ને, એ બધા પ્રશ્નો એક સાથે છે સૂતકના વિષય. So I will take all of them one shot. Why do we have to observe Sutak when someone passes away? Why Sutak till 7 generations? શાસ્ત્રમાં તો 7 generations નથી લખ્યું. Every generation has to follow Sutak. It's not only 7 generations. It will go on. Sutak will continue. Each generation will do minimum for 2 generations ahead. Minimum. Not necessary that it has to happen for many more, but minimum the father and the grandfather, at least that much. Why puja not allowed at home during Sutak? આમાં શું છે કે ઓકે, I explained the concept of Sutak first, પછી આ બધું ક્લિયર થઈ જશે. Sutak એટલે શું? Sutak પોઝિટિવ બી હોઈ શકે છે, જ્યારે કોઈ જેમ લખેલું છે ને, there is one question which has come, સુનાલું Sutak,
Why can nobody from the whole family go to the temple even when you have Sonalu Sutak after the birth of a child? So Sutak will apply mainly at the birth and at the death mainly. હવે એ સૂતકનું મહત્વ શું? કયો જીવ આપણા વંશમાં આવ્યો છે એ આપણને ખબર નથી. એટલે 30-40 દિવસ સુધી નામકરણ બી નથી, નામકરણ બી 40 દિવસ પછી જ થાય. એટલે કયો જીવ આ વંશમાં આવ્યો છે, એની પ્રકૃતિ શું છે, એનું વર્તન કેવી રીતે થશે એ આપણને કાંઈ ખબર નથી. એટલે એ જીવ જ્યારે આપણા વંશમાં આવ્યો છે, આપણા વંશમાં આવ્યો એટલે આપણા બધાની સાથે એનું કનેક્શન શરૂ થઈ ગયું. The mind of that jiva has some karmic connection with all the members or main members of the family. એટલે એ જીવ આ વંશમાં આવ્યો છે. હવે એ જીવનું મન અને આપણું મન કનેક્ટેડ થઈ ગયું છે. એવું થઈ શકે કે જીવ જે છે, દરેક જીવમાં કોઈક ને કોઈક અશુદ્ધિ હોય જ, કોઈક ને કોઈ ઇમ્પ્યુરિટીઝ હોય, નેગેટિવ ઇમોશન્સ હોય, નેગેટિવ કર્મ કર્યા હોય. એટલે દરેક જીવમાં મિશ્રણ હોય શુદ્ધિનું અને અશુદ્ધિનું. એટલે જ આપણે મનુષ્ય જન્મ એના લીધે જ આપણને મળે છે. જ્યારે પુણ્ય વધે, એકદમ વધેલું પુણ્ય હોય અને પાપ એકદમ ઓછું હોય તો વ્યક્તિને દેવ શરીર પ્રાપ્ત થાય. એકદમ વધારે પાપ હોય અને બહુ ઓછું પુણ્ય હોય તો પહેલા વ્યક્તિ અસુર યોનિમાં જાય અથવા મનુષ્યથી નીચલી યોનિઓમાં જાય. પણ જ્યારે પુણ્ય અને પાપ થોડા સિમિલર થઈ જાય ત્યારે વ્યક્તિને મનુષ્ય દેહ મળે. એટલે દરેક વ્યક્તિમાં શુદ્ધિ અને અશુદ્ધિ હોય જ છે, જન્મ થયા ત્યારથી જ. એટલે હવે એ જીવ જે આવ્યો છે એમાં કેટલા શુદ્ધ કર્મ છે, કેટલા અશુદ્ધ છે, આપણને કાંઈ ખબર નથી. અને એ જીવનો પ્રભાવ એ વંશ પર પડે જ છે, એના વંશના લોકો પર પડે જ છે. એટલે એ સૂતકના સમયમાં જે especially the close relatives જે હોય, they will not go to the temple કેમ કે the mind is influenced by a certain impurity and that impurity will affect the person in a subtle way. આપણને ખબર પણ ના હોય ઘણી વસ્તુ આપણા મનમાં થતી હોય, એ કયા જીવને કારણે, કયા કર્મને કારણે આપણને એનો ઇફેક્ટ થાય છે આપણને ખબર જ ના હોય. એટલે શાસ્ત્રોમાં શું કહ્યું કે જ્યારે સૂતક લાગે ત્યારથી થોડા દિવસ સુધી મંદિરે નહીં જાઓ, જે સામાજિક ક્રિયાઓ છે અથવા જે કોઈ કોમન સેલિબ્રેશન્સ છે, ફેસ્ટિવલ્સ છે, એ બધું સેલિબ્રેટ નહીં કરો, so that you come in minimum contact with the public and you live in more individual sadhana. એટલે ગ્રુપ સાધના અવોઇડ કરવાની, so that we don't go and create disturbance in anybody else's life. કેમ કે ઘણીવાર શું થઈ શકે, unknowingly we will become influenced and then we may go and do something hurtful, harmful to anybody. It need not be very violent things. We can even just scold somebody and we don't know why we are doing that. એટલે it is better to ensure that we prevent such things. So prevention is always better than cure. So એ સૂતક એને લીધે લાગે કે જે વ્યક્તિ આપણા વંશમાં આવ્યો છે એનો પ્રભાવ આપણી ઉપર પડે છે, અને એટલે આપણે જે સંસ્કારો જે છે ને એ શુદ્ધિના સંસ્કારો છે. એટલે જાત કર્મ સંસ્કાર કરે છે, એની પછી જેમ આપણે અન્નપ્રાશન સંસ્કાર છે, પહેલું ફર્સ્ટ સિરિયલ, પછી કર્ણવેદ, એક કર્ણનો વેધન કરે અને જે કહેવાય એને બુટ્ટી બધું પહેરાવે, નામકરણ સંસ્કાર છે, પછી નિષ્ક્રમણ એટલે પહેલી વાર એ જીવને બહાર લઈ જાય. એ બધા સંસ્કારોમાં એ વ્યક્તિ, એ જીવની શુદ્ધિ થાય છે અને જે મંત્રો છે, જે ક્રિયાઓ છે, એનો પ્રભાવ એ જીવના સૂક્ષ્મ શરીર પર પડે છે અને એ સંસ્કાર કર્યા પછી એ પ્રભાવ જે ફેમિલી મેમ્બર છે એમની ઉપર પણ પડે છે. સો ઇટ હેલ્પ્સ ધ ફેમિલી ઇન ટુ વેઝ. જેટલું સોશિયલાઇઝિંગ ઓછું થાય, એટલો ટાઈમ બચે, એટલી હાર્મફુલ ઇફેક્ટ્સ આપણે પ્રિવેન્ટ કરીએ. પ્લસ you can employ that time in the samskar for the child.
to make that child more and more sattvic. And once the child gets purified, then things will happen regularly. એટલે સૂતકનો એક સ્પેસિફિક પીરિયડ હોય છે. સો એને લીધે પછી મંદિરે નહીં જવાનું. અને why do we observe even when somebody passes away? The same reason. કેમ કે જ્યારે એક જીવ ગયો છે આપણા વંશમાંથી, એ જીવની આસક્તિ હજી પણ છે વંશની સાથે. Mostly common people will have lot of attachment. It is not possible to leave the attachment just like that. તો દેહ પ્રતિ બી એ જીવની આસક્તિઓ છે, વ્યક્તિઓ પ્રતિ પણ આસક્તિઓ છે, એટલે જીવની આસક્તિનો પ્રભાવ મન પર પડે જ છે. So in both situations, birth and death, the incoming jiva and the outgoing jiva, their mind will affect us. Unless somebody is very highly spiritual, then that's a different matter. Then it doesn't affect them. But most of the people are not. એટલે આ સૂતકનો પીરિયડ જે છે, it will apply to the common people. So in such situations, why is puja not allowed? Because we ourselves are impure. We can do manas, we can do japa, we can do all those things individually. In a temple, one doesn't go and do the puja. But individually, one can always remember Bhagwan. That nobody can prevent, nobody can stop. Why nobody can go to temple? That I've answered. Why is Sutak for a married daughter only for 3 days, while in her sasural it is observed for much longer? Can understand that she is married and has gone to another community, for want of a better word, but the grief does not reduce. See, that's why the grief is not, the issue is not about the grief of the girl. The grief of the girl is there, and there are methods to handle that. એ જે અંત્યેષ્ટિ ક્રિયાઓ હોય છે, પછી જે ગીતાના અધ્યાયનો ઉચ્ચારણ હોય છે, એ બધાથી we can handle the grief. Issue is not the grief. The issue is the jiva who has gone. Now the married girl, she has changed her gotra. She has gone into another gotra now. When she has gone into another gotra, the connection with this, her maternal home, the karmic connection is now shifted from one gotra to another gotra. So for her, Sutak period is not long. For her, it is very short, only those 3 days of the Antyeshti Samskar, that's all. So these are various reasons. So I think with this, we have covered all the questions. If any clarifications, anything one wants. अच्छा, અહીંયા એક ક્વેશ્ચન આવ્યો છે SMS પર, chat પર. મૃત્યુ પછીની ક્રિયા કરીએ છીએ, એનો ઉલ્લેખ કયા ગ્રંથમાં કરવામાં આવ્યો છે? ગરુડ પુરાણમાં છે, ભાગવતમમાં છે, મનુસ્મૃતિમાં છે, અલગ અલગ ગ્રંથોમાં છે. શું એ ક્રિયા કરવી જરૂરી જ છે? અને જો એ ક્રિયા નહીં કરીએ તો એના આવેજમાં શું કરી શકીએ? જો ક્રિયા કરવાની તો આવશ્યકતા છે શાસ્ત્રના પ્રમાણે, કેમ કે મેં જેમ કહ્યું, જીવ જે જાય છે એ જીવમાં આસક્તિઓ ઘણી હોય છે, અને જે લોકો અહીંયા છે એમની પણ જીવ પ્રતિ આસક્તિઓ હોય છે. એટલે ક્રિયાઓ કરવાથી એક તો અનાસક્તિ ઉત્પન્ન થાય જીવમાં પણ અને આપણામાં પણ. બીજી વસ્તુ, એ ક્રિયા કરવાથી એ જીવને જલ્દી એક દેહ પ્રાપ્ત થાય છે. એટલે જે શ્રાદ્ધ કર્મ કરીએ છીએ, પિંડદાન કરીએ, તર્પણ કરીએ અને શ્રાદ્ધ કરીએ, એ પિંડદાનનો પ્રયોજન શું? પિંડ એટલે શરીર. જે જીવનો દેહ ત્યાગ થયો છે એ જીવ પ્રેત અવસ્થામાં હોય છે, એને શરીર નથી મળતું તરત. એ જેટલો જલ્દી એ પ્રેત અવસ્થાથી બહાર નીકળે એટલું સારું એ જીવને માટે. કેમ કે પ્રેત બનીને વ્યક્તિ, એ જીવ બહુ ભટકે અને એ જીવને બહુ ત્રાસ થાય પ્રેત યોનિમાં. એટલે જેટલો જલ્દી એ જીવને શરીર મળે એટલું સારું. એટલે જે અંત્યેષ્ટિ ક્રિયા કરીએ છીએ, એમાં જે પિંડદાન કરીએ, એ એને માટે કરીએ કે વ્યક્તિને એ શરીર મળી શકે. અને એ જે ક્રિયાઓ છે, એ ક્રિયાઓ કરવાથી, એ મંત્રોના ઉચ્ચારથી જે દેવતાઓ છે એ દેવતાઓ આકર્ષિત થાય છે અને એ જીવને બીજો એક શરીર પ્રાપ્ત કરાવે છે. પોતાના કર્મના અનુસાર એ જીવને પ્રાપ્ત કરાવે છે. એટલે એ જીવને માટે. અને તર્પણ જે કરીએ છીએ
અને પછી બ્રાહ્મણ ભોજ જે કરીએ છીએ એ બધાને કારણે એ જીવને આગળ ખાવાનું મળે, બેસિક નેસેસિટીઝ એની ફૂલફિલ થાય, જ્યાં સુધી નેક્સ્ટ પ્રોપર બર્થ one does not get. So it is necessary for the જીવ. આપણે કરવું જ જોઈએ. જેમ આપણે અહીંથી જઈએ ક્યાંય, સપોઝ બહારગામ જવું હોય તો આપણે ભાથું લઈને જઈએ ને, પૂછે કે નહીં આપણા ઘરમાં કે તમને શું બનાવી આપું, થેપલા અને શાક લઈ જશો, છુંદો લઈ જશો, બધું પૂછે કે નહીં? હવે જીવ ગયો અહીંથી દેહ ત્યાગ કરીને, આપણે એમ કહીએ કે નહીં નહીં હું તો કાંઈ કર્મ નહીં કરું, ભલે તું જા ભૂખ્યો, જે કરવું હોય કરતું. એવું તો ના થાય ને. આપણે લાગણી હોય એ જીવને માટે તો આપણે જે અંત્યેષ્ટિ કર્મો કરીએ તો એ જીવ, એ અંત્યેષ્ટિ કર્મોથી એ જીવને ઘણો લાભ થાય છે. આપણે એમ માનીએ કે આ બ્રાહ્મણોએ બધું લખેલું છે, બ્રાહ્મણો એક્સપ્લોઇટ કરે છે. સી, એક્સપ્લોઇટેશન એક બીજી વસ્તુ છે, ધેટ વી શુડ નોટ એન્કરેજ. પણ જે મંત્રો છે, પુરાણોમાં જે મંત્રો, વેદોમાં જે મંત્ર છે, અને આ જે સંસ્કાર છે વેદોમાં છે બધા. અંત્યેષ્ટિ સંસ્કાર, શ્રાદ્ધ સંસ્કાર બધું વેદોમાં છે. એટલે એનો પ્રભાવ ઘણો છે અને વૈદિક મંત્રમાં બહુ શક્તિ હોય છે. એટલે કરવું જ જોઈએ. અને જેટલું આપણે જાણીને કરીએ, જ્ઞાનપૂર્વક કરીએ, એટલો એનો પ્રભાવ જીવ પર પણ પડે છે. અને આપણા બી જે કાર્મિક ઋણ છે જીવ પ્રતિ, એ ચૂકવાઈ જાય છે. નહીં તો આપણે નવા નવા ઋણ બાંધ્યા જ કરીએ છીએ. એટલે એ ક્રિયાનો બહુ મહત્વ છે. હવે તમે સપોઝ એમ આપણે એમ કહીએ કે નહીં નહીં મારે ક્રિયા નથી કરવી, મારે ખાલી દાન કરી દેવું છે, હું આમના નામે કાંઈ દાન કરી દઈશ, તો દરેક કર્મનો એક વિશિષ્ટ કર્મ ફળ પ્રાપ્ત થાય છે. દાનથી પુણ્ય પ્રાપ્ત થાય છે, પણ દાનથી નવું શરીર નહીં મળે. એના માટે જે પિંડદાન કરવું પડે એ જ કરવું પડે. સાયન્સમાં પણ તમે જુઓ, સપોઝ યુ વોન્ટ વોટર, તો 2 મોલિક્યુલ હાઇડ્રોજનના અને 1 મોલિક્યુલ ઓક્સિજનનો મિક્સ કરવો પડે તો પાણી મળે. હવે તમે બીજું કાંઈ બી મિક્સ કરો, પાણી નહીં મળે. સો યુ કેનોટ સબસ્ટિટ્યુટ વન ફોર ધી અધર. કે ભાઈ આપણે અંત્યેષ્ટિ કર્મને બદલે આપણે ખાલી દાન કરી દઈશું. એ દાન પણ કરો, એનો કાંઈ વાંધો જ નથી. એ દાનથી પુણ્ય મળશે, એ પુણ્ય જીવને સહાયક થશે. પણ જે ક્રિયા છે પિંડદાનની, તર્પણની, શ્રાદ્ધની, એ તો કરવી જ પડશે. એટલે એ ઘણું મહત્વ છે શ્રાદ્ધ કર્મનું, અંત્યેષ્ટિ કર્મનું, અને આપણે કરવું જોઈએ એને. અને હું કહું છું ને, ઘણા લોકો હમણાં એ બધું કરતા નથી, પણ થોડાક વર્ષ પછી આ ફોરેનર્સ એ બધું લઈ આવશે અને અમેઝોન પર તમને મળશે શ્રાદ્ધ કિટ. એ પછી શ્રાદ્ધ કિટ મળશે એટલે પછી બધા જઈ જઈને ઓનલાઈન ઓર્ડર કરશે અને પછી બધા એ પિક્ચર લઈને મોકશે ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર કે ધીસ ઇઝ ધ શ્રાદ્ધ. ઇફ યુ સી, જેટલા olden cultures હતા, they all do this ceremonies after the dead. Chinese culture માં it is prevalent. જે આપણે પિતૃપક્ષ સેલિબ્રેટ કરીએ છીએ, they celebrate that for their ancestor worship. Egyptian culture used to worship, Mayan culture used to worship, all different indigenous native cultures, Red Indians, Aborigines, they all do the Antyeshti Samskar in their own way for those who have departed, because they believe that the departed jiva continues the journey. They don't think life ends with the body. These Western religions, they have brought all these things and then they have destroyed these cultures across the world, and they are trying to impose their own ideology on the rest of the world. And their ideologies are very immature, some of them are. So one can't go by them. એટલે આપણે હિન્દુ સંસ્કારમાં આપણે we will never write for somebody RIP, rest in peace, because we don't believe in that concept, rest in peace. They believe in that concept. Okay, the person who is dead is buried and the person is resting in the grave till the judgment day, and then on the judgment day that person will rise from the grave, and then the Lord will give them results to heaven or to hell, eternal heaven, eternal hell. That's it. Pati gyu kaam emnu. We don't believe in that. We believe in punarjanma. We believe in moksha. And જ્યાં સુધી મોક્ષ નહીં મળે ત્યાં સુધી એ વ્યક્તિનો પુનર્જન્મ થશે જ. And that is the basis is what? The basis is law of karma. એટલે એ બધું આપણે સમજીને શ્રાદ્ધ કર્મની બહુ આવશ્યકતા છે, અંત્યેષ્ટિ કર્મની આવશ્યકતા છે, એ આપણે કરવું જ જોઈએ. એનાથી આપણને પણ લાભ છે અને જીવને પણ લાભ છે.
Okay, last question for today. Our time we have exceeded a bit, but I will take the last question. Earlier you mentioned about value of life. In that context, please clarify about practices like bali and offering blood to Kali, and if they are based on our scriptures. Bali is not given in our scriptures that you have to offer bali. Ramakrishna Paramahamsa never gave any bali to Mother Kali. There are people who want to eat flesh, goat flesh and buffalo meat and all that. They want to eat. Then they are offering it to Bhagwan. Veda does not say that you have to kill. In very rare situations, the Veda will say, for pleasing devatas, you may have to offer, but not for Bhagwan. If you want to please some devata, some ghost, some spirit, then they may require some of this bali and all that because they live on that. But Bhagwan doesn't need. The animal sacrifice is not a prevalent custom based on the Vedic tradition. Even in the Vedas, when they say that you have to offer a cow, or you have to offer a horse, or you have to offer some goat, it is made from wheat flour. Wheat flour, they will make a cow, they will make a goat, they will make a horse, and they will put that wheat flour in the havan. Animal sacrifice is not sanctioned in the Vedas. It is human being who has given it the name of religion, and they are doing it because they want to eat that. Only place where they do it is for, as I said, lower powers, where they want to please some ghost, some spirit, bhuta, preta, pishacha, and some lower forms of devatas. Then they offer and they seek some blessings from these. But the spiritual culture doesn't say that you have to kill the animals. Okay, thank you everyone. તમે બધાએ આટલા સવાલો મોકલ્યા. આપણો આ સરસ સત્સંગ થયો. આઈ હોપ તમને થોડી ક્લેરિટી મળી આના આ સત્સંગ દ્વારા, અને તમારા પ્રશ્નોનો કોઈ સમાધાન થયો હશે. If you feel that time to time we should do some sessions like this, તમે પપ્પાને જણાવી શકો, અને whenever possible, if more questions people have, we can do once in 3-4 months one satsang like this, and we can learn from each other, grow and develop on spiritual path. Any feedback, you are welcome to share today. If anything you want to ask, share, feedback, you are welcome. Anna, you've raised your hand, but you're on mute. સ્વામીજી, મારે પૂછવું હતું. હવે છે ને, આઈ એમ નોટ અ વોરેશિયસ રીડર. મને ગીતાનું જ્ઞાન મેળવવું છે, તો વેર કેન આઈ અટેન્ડ ક્લાસીસ, કે ફ્રોમ વેર ડુ આઈ ગેટ ધીસ? If you ask me to read, I am not a voracious reader. I cannot read. No problem. So હું તો કરું છું ગીતાના ક્લાસ. હવે ચોથો અધ્યાય માર્ચમાં શરૂ થશે, તો તમારે જોઈન કરવો હોય તો હું ડિટેલ્સ મોકલી આપીશ, એટલે you can join that. That is one option. અને એ ગુરુવારે સાંજના 7 થી 8 એ ક્લાસ હોય છે. એટલે માર્ચમાં એ શરૂ થશે, 4th નહીં, જે બી whatever is the first Thursday of March, from then it will start. બીજો ઓપ્શન છે કે અમારો એક સિસ્ટમેટિક કોર્સ બી છે, ભગવદ ગીતા કોર્સ કરીને છે, એ કરસ્પોન્ડન્સમાં બી થાય છે, અને એમાં વિડીયોઝ હોય છે. સો યુ કેન સ્ટડી, યુ કેન લિસન ટુ ધ વિડીયો. એમાં પછી કોર્સ મટીરિયલ પણ છે, અને એમાં એક્ઝામ પણ હોય છે, તો યુ કેન ઇવન ગીવ ધેટ એક્ઝામ એન્ડ યુ કેન ગેટ અ સર્ટિફિકેટ પણ. So if you are interested to do certificate that, but I just want to physical કસે ક્લાસ અટેન્ડ થતા હોય તો I prefer એવી રીતે હોય તો એ મને ડેફિનેટલી જણાવજો. ફિઝિકલ ક્લાસ તો હમણાં કોવિડને કારણે ઘણા નથી, પણ અધરવાઇઝ ઘણી જગ્યાએ બીજા અમારા જે સ્ટડી ગ્રુપ્સ હોય છે એમાં વીકલી ક્લાસીસ હોય છે, જ્યાં બધા સાથે મળીને ચર્ચા પણ કરે, ભગવદ ગીતા વાંચે, પછી એની પર ચર્ચા પણ કરે, અને બાકી અમારા બધાના પ્રવચનો ઘણા બધા હોય છે. સો whichever you want to join, so okay, હું તમને ઇન્ફોર્મેશન મોકલી આપીશ.
ओके ओके, थैंक यू वेरी मच, थैंक यू। हाँ जी। ઓકે, થેન્ક યુ એવરીવન. પપ્પા તમે કઈ કહો છો? હા, just બહુ સારું થયું. We got good clarity on all the questions. And I think, as you said, periodically, if people want, they can approach me also, and anybody in our group. We have a group now, so in that group they can put it. We can go ahead. બરાબર. Then it is fine. But I think it is now necessary, and this system of online is a blessing in disguise, in fact. So those who cannot run about for the physical classes, or those who cannot read, those who cannot grasp quickly, for them these kind of things like a question answer or a topic discussion or something like that is good. So let me see, I will also try to organize once in a while on particular topic, so that we don't have to go too deep also, because in questions, a question is, if it is not given in depth, it may not give total clarification, but of course satisfaction will come. બરાબર. So let us see that. Chalo, thank you beta. Thank you everyone. Om asatoma sadgamaya tamasoma jyotirgamaya mrityorma amritam gamaya. Om purnamadah purnamidam purnat purnamudachyate पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते. ओम शांति शांति शांति. हरि ओम. श्री गुरुभ्यो नमः. हरि ओम. हरि ओम. Hari Om.